શ્રી શ્રી રાધા ગોવિંદ ટેમ્પલ ઇસ્કોન મેંગલુરુ દ્વારા સંચાલિત ભગવદ્ ગીતાના આ 18 દિવસમાં 18 અધ્યાય શીખો લેવલ 1 માં આપ સૌનું સ્વાગત છે. હરે કૃષ્ણ એવરીવન. હરે કૃષ્ણ. તો ઓકે, હરે કૃષ્ણ. હરે કૃષ્ણ. તો આજે આપણે જ્ઞાન વિજ્ઞાન યોગ હે ને, પ્રકરણ નંબર 7 એટલે ચેપ્ટર 7 કે જેને પૂર્ણ જ્ઞાન પણ કહે છે અને બીજું કયું નામ છે? પરમેશ્વરનું જ્ઞાન, કે જે ભગવાન શ્રી કૃષ્ણએ અર્જુનને આપ્યું હતું અને એના દ્વારા આપણને પણ આપી રહ્યા છે. તો આજે આપણે પૂર્ણ જ્ઞાન અથવા તો પરમેશ્વરનું જ્ઞાન એના વિશે જાણીશું. બરાબર. હવે કોની યાદ છે? આપણે દર વખતે રિકેપમાં તો પૂછીએ જ છે. તમને બધાને ખ્યાલ છે કે આગળના ચેપ્ટરના નામ યાદ છે કોઈને? ફર્સ્ટ ચેપ્ટર, બીજું ચેપ્ટર, ત્રીજું ચેપ્ટર, એવી રીતે કોઈને યાદ હોય તો હેન્ડ રેસ કરો. ઓકે, શ્રુતિ માતાજી, 1 થી 6 પ્રકરણના યાદ છે તમને? તમારો હેન્ડ રેસ હંમેશા હોય છે. પહેલા અધ્યાયનું નામ કુરુક્ષેત્રની યુદ્ધભૂમિ પર ક્ષણે નિરીક્ષણ, બીજા અધ્યાયનું નામ ગીતાનો સાર, ત્રીજા અધ્યાયનું નામ કર્મયોગ, ચોથા અધ્યાયનું નામ દિવ્ય જ્ઞાન, પાંચમા અધ્યાયનું નામ કર્મયોગ કૃષ્ણ ભગવાનના યુક્ત કર્મ અને છઠ્ઠા અધ્યાયનું નામ ધ્યાન યોગ. હરી બોલ. ખૂબ સરસ, ખૂબ સરસ માતાજી. દેવાક્ષી માતાજી, તમારે બોલવું છે? તમને યાદ હોય તો તમે પણ બોલી જાઓ. હરે કૃષ્ણ. દેવાક્ષી માતાજી, તમારો હેન્ડ રેસ છે. હા માતાજી, મને યાદ આવ્યો પણ હું બોલું 2 મિનિટ. હા હા, વાંધો નહીં, બોલો. ચેપ્ટર 4 નું નામ હતું ઓલું કહેવાય ને, તમને ન આવડતું હોય તો તમે બુકમાંથી પણ જોઈને બોલી શકો છો. બુકમાંથી પણ જોઈને બોલી શકાય, વાંધો નહીં, એમાં કઈ વાંધો નહીં. હે ને? હા 2 મિનિટ મેમ, તમે બીજાને પૂછી લો ત્યાં સુધી. હા હા, વાંધો નહીં, ચલો, ઇટ્સ ઓકે. તો આપણે આજે શરૂઆત કરીશું પ્રકરણ નંબર 7, જ્ઞાન વિજ્ઞાન યોગ અથવા તો પૂર્ણ જ્ઞાન. હે ને? તો ભગવાન શું આપે છે જ્ઞાન, ભગવાનનું જ્ઞાન શું છે એના વિશે આપણે આજે જોઈશું. તો આ સ્લાઇડમાં કોણ દેખાય છે તમને ફોટામાં? આ ફોટામાં તમને શું દેખાય છે? યશ, રીદા માતાજી. અહીંયા અમને સ્વયં વિષ્ણુ ભગવાન દેખાય છે. વિષ્ણુ ભગવાન દેખાય છે. ખૂબ સરસ. યશ, શ્રુતિ માતાજી, બીજું કઈ દેખાય છે તમને? આ પિક્ચરમાં ઘણી બધી પૃથ્વી છે અને ઉપર કૃષ્ણ ભગવાન સૂતા હોય એવું લાગે છે. અરે બોલ, ખૂબ સરસ. તો આ સ્લાઇડમાં દેખાય છે ને કે વિષ્ણુ ભગવાન સૂતેલા છે. તો કૃષ્ણ ભગવાનનો જ્યારે અવતાર વિસ્તાર થયો હતો, હે ને, તો એમનો ફર્સ્ટ પુરુષ અવતાર હતો એ કોણ હતું? મહાવિષ્ણુ. હે ને? આમને મહાવિષ્ણુ કહેવાય છે, કે જેમાંથી બધા બ્રહ્માંડની સર્જન થયું. તો મહાવિષ્ણુ છે એને કારણોદક્ષાય વિષ્ણુ પણ કહે છે. ઓકે. તો જે મહાવિષ્ણુ હોય છે તો એમના બ્રહ્મરંધ્ર એટલે ખ્યાલ છે કે એમના જે શરીર હોય ને, એમની સ્કિન, એની ઉપર એક એક આપણે તમને ખબર હોય કે રૂંવાટી વાળ ઉગેલા હોય ને, એમાં છિદ્ર હોય. તો એ છિદ્રો હોય ને, એ છિદ્રોમાંથી ભગવાન મહાજે વિષ્ણુ છે એમના શરીરના જે છિદ્રો છે ને, એમાંથી એક એક બ્રહ્માંડ નીકળે છે. તમે આ જુઓ છો ને, જેમ આજુબાજુ શ્રુતિ માતાએ કીધું કે પૃથ્વી દેખાય છે ઘણી બધી, તો એ બધા બ્રહ્માંડ છે. તો એમના કેટલા બધા શરીરના ઉપર જે બ્રહ્મરંધ્રો હોય એમાંથી એક એક બ્રહ્માંડ ઉત્પન્ન થાય છે અને આવા અસંખ્ય બ્રહ્માંડ ઉત્પન્ન થાય છે. એવું નહીં કે ખાલી એક પૃથ્વી જ ઉત્પન્ન થાય છે, હે ને? એવી કેટલા બધા બ્રહ્માંડ ઉત્પન્ન થાય છે. અને દરેક બ્રહ્માંડમાં જો તમને ફોટામાં દેખાતું હશે કે એની અંદર પણ વિષ્ણુ દેખાય છે. અને એ વિષ્ણુ છે એ શેષનાગ, જે શૈયા હોય છે ને એમના પર સૂતેલા છે. અને લક્ષ્મી માતાજી છે એમના પગ પાસે પગ દબાવે છે. તો એ પણ ફોટામાં તમને દેખાતું હશે સ્લાઇડમાં. તો આ રીતે દરેકે દરેક બ્રહ્માંડમાં એમાં એક એક વિષ્ણુજી પણ હોય છે. તો આ હોય છે મહાવિષ્ણુ હોય છે. મહાવિષ્ણુમાંથી પછી એમના બ્રહ્મરંધ્રોમાંથી ઘણા બધા અસંખ્ય બ્રહ્માંડો ઉત્પન્ન થાય છે. અને દરેક અસંખ્ય બ્રહ્માંડોમાં એક એક ગર્ભોદક્ષાય વિષ્ણુ પણ હોય છે. અને ગર્ભોદક્ષાય વિષ્ણુ કહેવાય છે, કે જેમાં શેષ નાગ ઉપર ભગવાન છે એ સૂતેલા છે, હે ને, આડા પડેલા છે, દેખાય છે.
એમને ગર્ભોદક્ષાય વિષ્ણુ કહે છે. તો આ રીતે અસંખ્ય બ્રહ્માંડ ઉત્પન્ન થાય છે મહાવિષ્ણુમાંથી. રાઈટ? તો આપણે ફર્સ્ટ શ્લોક જોઈશું. મય્યાસક્ત મના પાર્થ યોગમ યુજ્જન્મદાશ્રય અસંશયમ સમગ્રમમાં યથા જ્ઞાસ્યસि તૃચ્છણો. એટલે કે પૂર્ણ પુરુષોત્તમ પરમેશ્વર બોલ્યા, હે પૃથાપુત્ર, હવે સાંભળ કે તું કેવી રીતે મારી ભાવનાથી પૂર્ણ રહી અને મનને મારામાં અનુરક્ત કરીને યોગાભ્યાસ કરતો રહી મને સંપૂર્ણપણે સંદેહ રહિત થઈ અને જાણી શકીશ. એટલે આમાં ભગવાન કૃષ્ણ શું કહે છે અર્જુનને? પૃથાપુત્ર એટલે ખ્યાલ છે ને, પૃથાપુત્ર એટલે અર્જુન, જેમની માતાનું નામ પૃથા હતું ને, કુંતી માતાનું બીજું નામ હતું પૃથા, એટલે એમને પૃથાપુત્ર કહેવાય છે. તો અર્જુનજીને કહે છે, શું કહે છે કે હવે તું સાંભળ કે તું સંપૂર્ણ રીતે મારામાં, એટલે કે તારું મન છે એ મારામાં કેવી રીતે લગાવીશ, કેવી રીતે તું યોગાભ્યાસ કરીશ અને સંપૂર્ણ રીતે અને એક પણ ડાઉટ વગર, હે ને, જરાક પણ ડાઉટ નહીં, અને તું મને જાણી શકીશ. તો એ ભગવાન પછી કહે છે. અને આમાં બતાવ્યું છે કે આપણને ખબર છે કે દરેક જીવના હૃદયમાં કોણ વસે છે? આપણે જોયું હતું ને, કોણ વસે છે દરેક જીવના હૃદયમાં? સ્લાઇડમાં બતાવ્યું છે કે એક સંત છે, એ મેડિટેશન કરે છે અને એમના હૃદયમાં કોણ છે? યસ, દેવાક્ષી માતાજી. માતાજી કૃષ્ણ ભગવાન. ઓકે. શ્રુતિ માતાજી. માતાજી વિષ્ણુ ભગવાન. ચતુર્ભુજ સ્વરૂપે પરમાત્મા રહે છે, હે ને? ચતુર્ભુજ સ્વરૂપે પરમાત્મા જે છે એ રહે છે, દરેક જીવના હૃદયમાં રહે છે. અને એ ચારભુજ, શંખ ચક્ર ગદા પદ્મધારી એવા પરમાત્મા હોય છે, જે દરેક જીવના હૃદયમાં વાસ કરે છે. તો હવે ભગવાન છે એ અર્જુનજીને સમજાવે છે કે તું હવે કેવી રીતે મારામાં તારું મન લગાવીશ. ઓકે. જો હવે આ નેક્સ્ટ સ્લાઇડમાં તમને શું દેખાય છે? આ સ્લાઇડમાં જે બે ફોટા દેખાય છે ઉપર અને નીચે, એમાં શું દેખાય છે? યસ, શ્રુતિ માતાજી. આમાં છે ને એક રેસ ચાલતી હોય છે અને નીચેના પિક્ચરમાં રેસ ચાલે છે અને બે છોકરાઓ છે તે થાકીને એમના નીસ પકડે છે અને ઉપરના ફોટામાં એવું દેખાય છે કે ઘણા બધા લોકો એને સામે કશુંક જુએ છે. ઓકે, ઠીક છે. ચલો, બીજું કોણ બોલશે? રીદા માતાજી, તમે બોલી જાઓ. અહીંયા એવું દેખાય છે કે એક રેસ ચાલી રહ્યું છે, બહુ બધા લોકો છે જે ભાગી રહ્યા છે. અને સેકન્ડ નીચે વાળા પિક્ચરમાં એવું દેખાય છે કે બે છોકરા કે છોકરી જે પણ હોય એ લોકો થાકીને ઊભા છે. ઓકે, યસ, કરેક્ટ. તમારા બધાનો જવાબ સાચો છે. એટલે આમાં શું છે કે તમને દેખાય છે સ્લાઇડમાં કે મેરેથોન જે રેસ ચાલતી હોય ને, મેરેથોન રેસની તમને ખ્યાલ છે ને કે એમાં બધા ફાસ્ટ ના દોડે, બધા સ્લોલી ચાલે, સ્પીડમાં ચાલે. એટલે શું કે મેરેથોન જે દોડ હોય એમાં બહુ જ લાંબુ ડિસ્ટન્સ કવર કરવાનું હોય, લાંબા ડિસ્ટન્સ સુધી એ લોકોને ચાલવાનું હોય, રન કરવાનું હોય, અને પછી છેલ્લે જે થાક્યા વગર જે ફર્સ્ટ પહોંચે એ એમાં જીતી જાય, બરાબર ને? મેરેથોનમાં તો એમાં ડિસ્ટન્સ બહુ જ લાંબુ હોય. તો આમાં બધા છે ને એ એકદમ ફાસ્ટ રનિંગ શરૂ ના કરે. મેરેથોનમાં કેવી રીતે કરે? સ્લોલી બધા ચાલવાનું ચાલુ કરે, અને જે છેક સુધી કન્ટિન્યુ ચાલતો રહે અને ફિનિશ લાઈન સુધી પહોંચે તો એ જીતી જાય. તો આમાં તમને બતાવ્યું છે નેક્સ્ટ સ્લાઇડમાં કે ઘણા લોકો ચાલતા હજુ આગળ જાય છે મેરેથોનમાં, પણ અમુક જે છે થાકી જાય છે, એટલે વચ્ચે પછી થાક ખાવા ઉભા રહી જાય. જો પહેલેથી રનિંગ એકદમ ફાસ્ટ રન કરવા માંડે તો શું થાય? પછી થાકી જાય ને વચ્ચે, તો પછી એમને રેસ્ટ કરવો પડે, તો ઉભા રહેવું પડે. તો બાકી જે લોકો સ્લોલી જતા હોય એ લોકો શું કરે? એ લોકો તો કન્ટિન્યુ રાખે, કારણ કે એ લોકો થાક્યા ના હોય, કારણ કે ફાસ્ટ રન નથી કરતા. એ લોકો સ્લોલી ચાલીને છેક સુધી ફિનિશ લાઈન સુધી પહોંચવાનો પ્રયત્ન કરે છે. તો આ દ્વારા ભગવાન એવું કહે છે કે હજારો લાખો માણસો છે કે જે મને કહેવાય ને કે પામવા માટે પ્રયત્ન કરે છે. એટલે કે ભગવાન શ્રી કૃષ્ણ કોણ છે અને ભગવાનની નજીક જવા માટે પ્રયત્નો કરે છે. બધા કહેવાય ને કે યોગા કરે છે, જુદા પ્રકારના આસનો કરે, પ્રાણાયામ કરે, અને બધાને એમ થાય કે હું આ રીતે કરીશ તો મને ભગવાન મળી જશે, હું આવું કરું તો મને ભગવાન મળી જશે. એટલે કે છે ભગવાન કે હજારો લાખો માણસો છે એ મને પામવા માટે પ્રયત્ન કરતા હોય છે, પરંતુ વાસ્તવમાં તો કેવું હોય છે કે વાસ્તવમાં તો એમાં કોક જ હોય છે કે જે મને જાણે છે, હે ને? એટલે કે જેમ કે આ રેસિંગમાં કીધું ને કે મેરેથોન રેસ જે હોય એમાં
બહુ રેર કે છેલ્લે 1-2 જણ જ હોય કે જે છેલ્લે સુધી દોડતા હોય. તો આવી રીતે 7.3 માં લખ્યું છે, મનુષ્યાણામ સહસ્ત્રેષુ કશ્ચિદતિ સિદ્ધયે યત તામપી સિદ્ધાનામ કશ્ચિન્મા વેત્તિ તત્વતઃ. એટલે કે હજારો મનુષ્યોમાંથી કોઈ એક સિદ્ધિ પામવા પ્રયત્ન કરે છે અને આ પ્રમાણે સિદ્ધિ પ્રાપ્ત કરનારામાંથી ભાગ્યે જ કોઈ એક મને વાસ્તવમાં જાણે છે. એટલે ભગવાન શ્રી કૃષ્ણને જાણવા ખૂબ જ અઘરા છે. દરેકે દરેક માણસ છે એ ભગવાનને જાણી શકે કે ઓળખી શકતું નથી. જેમ કે તમે જોયું ને, આજે સન્ડે છે તો તમારામાંથી કોક જ હશે કે જે 18 અધ્યાય સુધી મારી સાથે કન્ટિન્યુ રહેશે, હે ને. જેમ કે આજે જુઓ 4 જ છે પાર્ટિસિપેટ, તો બધા સન્ડે હોય એટલે હરવા ફરવા જતા રહે બહાર, ક્યાંક એમને મીટિંગ હોય તો જતા રહે. તો આ રીતે ભગવાન ખુદ જ કહે છે ને આ શ્લોકમાં કે હજારો મનુષ્યો છે એ સિદ્ધિ પ્રાપ્ત કરવા એટલે કે મને પ્રાપ્ત કરવાનો પ્રયત્ન કરતા હોય છે, પણ એમાંથી કોક જ એવા હોય છે કે જે વાસ્તવમાં સિદ્ધિ પ્રાપ્ત કરે છે અથવા તો મને જાણે છે. કરેક્ટ? તો જો હવે આમાં લખ્યું છે કે આધ્યાત્મિક વિજ્ઞાનના જિજ્ઞાસુ એટલે કે આધ્યાત્મિક જ્ઞાન જે હોય એમાં આપણને ખબર છે કે કોણ કોણ પ્રયત્ન કરતા હોય છે. તો જે જિજ્ઞાસુ હોય ને, જેને જ્ઞાન જોઈતું હોય કે એકચ્યુઅલી જ્ઞાન શું છે, સાચું જ્ઞાન શું છે, તો એ છે એ બહુ ઉત્સુક હોય જાણવા માટે કે ભગવાન કોણ છે, કેવી રીતે ભક્તિ કરવી જોઈએ. તો એ છે એ કોની પાસે જાય? તો એ સૌથી પહેલા સાચા ગુરુને શોધે, હે ને. જે સાચા ગુરુ હોય કે જેને શાસ્ત્રોનું અધ્યયન કર્યું હોય અને જેમને ભગવદ્ ગીતા, ભાગવતમ એનું પઠન કરેલું હોય, બધું જ જ્ઞાન હોય અને કોઈ પણ પ્રશ્ન પૂછો તો એનો એમને આન્સર આવડતો હોય, તો એવી રીતે સાચા ગુરુ પાસે જાય. અને સાચા ગુરુ પાસે જાય તો શું કરવું પડે? તો સાચા ગુરુની સેવા કરવી પડે અને એ જે ગુરુ જે કહે એના નિયમોનું પાલન પણ કરવું પડે. તો નિયમનકારી સિદ્ધાંતોનું પાલન. તો જો અહીંયા લખ્યું છે 4 રેગ્યુલેટિવ પ્રિન્સિપલ્સ. તો કયા કયા છે? તો જો ફર્સ્ટ લખ્યું છે નો મીટ ઈટિંગ એટલે કે માંસાહાર, હે ને. માંસાહાર એટલે કે માંસ નહીં ખાવાનું, નોનવેજ નહીં ખાવાનું, નો મીટ ઈટિંગ. પછી બીજું છે નો ગેમ્બલિંગ એટલે જુગાર જે લોકો રમતા હોય ને એ નહીં રમવાનું. પછી નેક્સ્ટ છે નો ઇન્ટોક્સિકેશન એટલે નશો નહીં કરવાનો. એટલે કયા કયા પ્રકારનો નશો નહીં કરવાનો? તો નશો એટલે દારૂ, જુગાર, સિગરેટ એ બધું તો નહીં જ, સાથે સાથે ચા, કોફી, હે ને, એ બધું પણ શું છે? એ પણ એક નશો છે. ચા ને કોફી છે એ પણ નશો છે, એટલે એ પણ નહીં કરવાનું. સાચા ગુરુ પાસે જઈએ તો આપણને ખ્યાલ આવે કે આપણે શું શું કરવું જોઈએ, કયા નિયમોનું પાલન કરવું જોઈએ, શું ન કરવું જોઈએ, હે ને. પછી નીચે લખ્યું છે લાસ્ટમાં નો ઇલિસિટ સેક્સ એટલે કે વ્યભિચાર નહીં કરવાનો. તો આવી રીતે આ 4 નિયમો જે છે એનું પાલન કરવું જોઈએ, તો જ આપણે ભગવાનની ભક્તિ કરી શકીએ. હવે તમને ખ્યાલ છે ને, કોઈને ખ્યાલ છે કે સવારમાં ઉઠીને સૌથી પહેલા આપણે ભગવાનની, કૃષ્ણ ભગવાનની ભક્તિ કરવી હોય તો શું કરવું જોઈએ? અત્રેય પ્રભુજી આવી ગયા છે. અત્રેય પ્રભુજી છે. સવારમાં ઉઠીને આપણે ઉઠીએ ત્યારે સૌથી પહેલા શું કરવાનું? ઓકે, રીદા માતાજી તમારો હેન્ડ રેસ છે, બોલો તમે. માતાજી, હરે કૃષ્ણ. સૌથી પહેલા ઉઠીને અમે બ્રશ કરીએ, પછી નાવાનું હોય, પણ અમે નાતા પહેલા નહીં તો નાઈને પછી અમે 1 માળા કે 2 માળા કરી શકીએ. ઓકે, ખૂબ સરસ. ઓકે, દેવાક્ષી માતાજી તમે બોલો. માતાજી, સવારમાં ઉઠીને પહેલા શું કરવાનું આપણે? હરે કૃષ્ણ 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 હરે હરે, હરે રામ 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 હરે હરે. આનો પહેલા આપણે સવારે ઉઠીને આ શ્લોક એકવાર બોલવાનો. હરી બોલ. ખૂબ સરસ દેવાક્ષી માતાજી. તો આપણે સવારે ઉઠીને પહેલા શું કરવાનું? તો નાયા હોય કે ના નાયા હોય, તમારે જો સ્કૂલે જવાનું હોય, ઉતાવળમાં હો, ટાઈમ ના હોય બહુ, તો શું કરવાનું કે આ મંત્ર બોલી જવાનું. પછી શું કરવાનું? મમ્મી પપ્પાને પ્રણામ કરવાના, હે ને. મમ્મી પપ્પાને કે દાદા દાદી હોય તો એને પ્રણામ કરવાના, નમસ્કાર કરવાના. પછી જ્યારે આપણે બ્રેકફાસ્ટ કે નાસ્તો કરીએ સવારે તો શું કરવાનું? પહેલા આપણે આપણા કૃષ્ણ ભગવાનને ધરાવવાનું, હે ને. ભોગ ધરાવવાનું કહીએ છીએ ને કે બધું જ જમવાનું છે પહેલા ભગવાનને ધરાવવાનું અને પછી આપણે જમવાનું કે જે પ્રસાદ બની જાય. તો એ રીતે ભગવાનને ભોગ ધરાવવાનો, તુલસી પત્ર ધરાવવાનું, જલ અર્પણ કરવાનું, દૂધ અર્પણ કરવાનું ભગવાનને, અને પછી આપણે બ્રેકફાસ્ટ કે નાસ્તો કરી શકીએ. રાઈટ? તો આ રીતે આપણે આટલું કમસે કમ કરવું જોઈએ. અને હરે કૃષ્ણ મહામંત્રનો જાપ 1 વાર બોલો તો પણ ચાલે, અથવા તો 16 વાર બોલો. કોઈને વધારે ટાઈમ હોય તો 1 માળા પણ કરી શકે.
એટલે જેને જેવો ટાઈમ હોય એ રીતે ભગવાનની ભક્તિ કરવાની, પણ સવારે ઉઠીને આપણે આ કરવાનું. અને જ્યારે આપણે ભક્તિ કરીએ ત્યારે આ 4 રેગ્યુલેટિવ પ્રિન્સિપલ્સ છે જે આપણે ફોલો કરવા જોઈએ. કયું કરવા જોઈએ? તો પહેલું છે કે માંસાહાર નહીં કરવાનું, પછી જુગાર નહીં રમવાનું, પછી નશો નહીં કરવાનો, અને વ્યભિચાર નહીં કરવાનો. રાઈટ? તો આ 4 નિયમો છે કે જે આપણને ગુરુ આપણને સમજાવે છે. તો હવે નેક્સ્ટ જોઈએ 7.4. ભૂમિરાપો નલો વાયુ ખમ્મનો બુદ્ધિરેવ ચ અહંકાર ઇતિ યમ્મે ભિન્ના પ્રકૃતિરષ્ટધા. એટલે કે પૃથ્વી, જળ, અગ્નિ, વાયુ, આકાશ, મન, બુદ્ધિ તથા અહંકાર એ 8 મારી વિભિન્ન ભૌતિક શક્તિઓ છે. હવે તમને ખબર છે ને બધાને આપણું શરીર શેનું બનેલું છે? ચલો હેન્ડ રેઝ કરો. આપણું શરીર શેનું બનેલું છે? કોઈને યાદ છે? આપણે તો બીજા જ અધ્યાયમાં જોઈ ગયા હતા. ઓકે, બધાના હેન્ડ રેઝ છે. ઓકે, શ્રુતિ માતાજી બોલો. આપણું શરીર પંચ તત્વોથી બનેલું છે. યસ, હરી બોલ. પંચતત્વોથી બનેલું છે. એ પંચતત્વો કયા કયા છે? કોને ખબર છે? યસ, રીદા માતાજી. હા માતાજી, એ પંચ તત્વો છે અગ્નિ, વાયુ, પછી પાણી, અગ્નિ, વાયુ, પાણી, આકાશ. રાઈટ, આકાશ, અને લાસ્ટ વાળું છે ધરતી. યસ, એક્ઝેક્ટલી, પૃથ્વી. હરી બોલ, ખૂબ સરસ. એટલે આપણું શરીર શેનું બનેલું છે? એ પંચતત્વોનું બનેલું છે. બધાને ખ્યાલ છે ને? પંચતત્વોનું બનેલું છે આપણું શરીર. જે અહીંયા લખ્યું છે, જેને પૃથ્વી, જળ, અગ્નિ, વાયુ અને આકાશ. તો આપણું આ શરીર છે એ પંચતત્વોનું બનેલું છે. અને ભગવાન શું કહે છે કે એમાં મન, બુદ્ધિ તથા અહંકાર એ થઈને 8 જે છે બધી શક્તિઓ, બધી જે સ્ટ્રેન્થ, એ બધી શું છે? એ વિભિન્ન ભૌતિક શક્તિઓ છે, એ મારી છે. એટલે ભગવાન કૃષ્ણ કહે છે કે આ બધી શક્તિ છે કોણ છે? એ બધી જ મારી શક્તિ છે. પૃથ્વી, જળ, અગ્નિ, વાયુ, આકાશ, મન, બુદ્ધિ તથા અહંકાર. તો તમે જોઈ શકો છો કે પૃથ્વી પર કોઈ પણ વસ્તુ છે એ આ 5 તત્વોથી બહારની એક પણ વસ્તુ નથી. દરેક વસ્તુમાં આ એલિમેન્ટ્સ હોય જ છે. પૃથ્વી, જળ, અગ્નિ, વાયુ અને આકાશ. આ સિવાય તો એક પણ કોઈ પણ ચીજ પૃથ્વી પર છે જ નહીં. એટલે ભગવાન કહે છે કે આ દરેક જે વસ્તુઓ છે, જે 8 જે છે વિભિન્ન જે શક્તિઓ છે, એ બધી ભૌતિક શક્તિઓ છે એ મારી છે. અને તમને ખબર છે મન, બુદ્ધિ ને અહંકાર એ આપણા અંદર છે, હે ને? દરેક જીવની અંદર હોય છે. આપણા મનુષ્યની અંદર શું હોય છે? મન, બુદ્ધિ તથા અહંકાર. અહંકાર એટલે કેવો અહંકાર? આ મારું છે, આ મારું છે, આ મારું શરીર, આ મારું ઘર, મારું ગાડી, મારો બંગલો, હે ને? એવી રીતનું. તો આ અહંકાર કહેવાય છે. બુદ્ધિ, જેનાથી આપણે વિચારીએ છીએ. અને મન એટલે કે આપણું અંદરની થિંકિંગ, થોટ્સ. માતાજી, આપણે ઓલામાં જોયું તું, તમે સ્લાઇડ શેર કરી હતી ને, એમાં છે ને એક લાલચી આદમી હતો ને પૈસા જોઈને ઓલાને બોલતો હતો. તમને યાદ છે ને? હા, હરી બોલ, ખૂબ સરસ. એટલે આવી રીતે બુદ્ધિ હોય ને એ આપણને ખોટી રીતે દોરવે. લાલચી, પૈસા જોઈને શું થઈ જાય? લાલચ આવી જાય. અને પછી એને એમ થાય કે આ મારી પાસે હોય તો પૈસા, અથવા તો કોઈ બીજાનું ઘર સરસ જુએ તો એને એમ થાય કે મારી પાસે પણ આવું ઘર હોય તો. એટલે શું થાય કે મન લલચાઈ જાય અને બુદ્ધિ પછી ખોટા વિચારો કરે, હે ને? અને પછી કામ, ક્રોધ ને લોભ ને એવું બધું ઉત્પન્ન થાય મનુષ્યમાં. એટલે આ રીતે મનુષ્ય જે છે એ કહેવાય ને કે 3 ઇન્દ્રિયોથી ઇન્દ્રિયોની કાબુમાં હોય છે અને એ રીતે એ કર્મ કરતો હોય છે. અને દરેક વખતે જુદા જુદા એનામાં ગુણો ઉત્પન્ન થાય છે અને એ પ્રમાણે એ બિહેવ કે વર્તન કરે છે. હવે નેક્સ્ટ જોઈએ. એતદ્યોનિની ભૂતાની સર્વાણી ત્યુપધારયા અહમ કૃત્સ્નસ્ય જગત પ્રભવ પ્રલયસ્તથા. એટલે કે સર્વ સર્જાયેલા જીવોનો ઉદ્ભવ આ બંને શક્તિઓમાં રહેલો છે. આ જગતમાં જે કંઈ ભૌતિક અને આધ્યાત્મિક છે તે સર્વની ઉત્પત્તિ તથા વિનાશ રૂપ મને જ તું જાણ. એટલે ભગવાન કૃષ્ણ શું કહે છે? એક તો શક્તિ કીધી ને, હમણાં આગળ જ આપણે જોયું કે પૃથ્વી, જળ, અગ્નિ, આકાશ, વાયુ અને મન, બુદ્ધિ તથા અહંકાર, એ 8 જે ભૌતિક શક્તિઓ શું છે? એ ભગવાનની જ શક્તિ છે. ભગવાન કહે છે મારી શક્તિ છે. અને બધી કઈ શક્તિ કહેવાય છે? એને અપરાશક્તિ કહેવાય છે. ઓકે, તમે આ જ્યારે અધ્યાય 7 નું જ્યારે તમે ડિટેલમાં તમે ભગવદ્ ગીતાની બુક વાંચો તો તમને ખ્યાલ આવશે
કે જે આ ભૌતિક શક્તિઓ છે એ ભગવાનની કઈ કહેવાય? એ ભગવાનની અપરાશક્તિ કહેવાય. અને પરાશક્તિ એટલે શું? તો પરાશક્તિ એટલે કે જીવ અથવા તો આધ્યાત્મિક શક્તિ, એને પરાશક્તિ કહેવાય છે. તો ભગવાન કહે છે કે આ બંને શક્તિઓ કઈ છે? તો એ બંને શક્તિઓ મારી છે. સર્વની ઉત્પત્તિ અને એનું વિનાશ રૂપ છે એ મને જ તું જાણ. એટલે જેમ કે તમને ખ્યાલ છે કે પૃથ્વીનો પણ પ્રલય થાય છે ને, બ્રહ્માંડનો પણ પ્રલય થાય છે. જ્યારે બ્રહ્માજીનું આયુષ્ય પૂરું થઈ જાય, દિવસ પૂરો થઈ જાય છે, ત્યારે જ્યારે બ્રહ્માજીનું આયુષ્ય પૂરું થાય ને ત્યારે મહાપ્રલય આવે, અને જ્યારે બ્રહ્માજીનો એક દિવસ પૂરો થાય ને ત્યારે મિની પ્રલય આવે. મિની પ્રલય એટલે શું થાય કે બધા જ જીવો, બધા જ પ્રાણીઓ અને બધું જ છે ને કે એ ભગવાનમાં પાછું સમાઈ જાય. ભગવાનની અંદર, જેમ આપણે કહીએ ને કે દવાખાનામાં જેમ કોઈ કોમામાં જતો રહે પેશન્ટ, તો શું થાય? એને કોઈ સુધબુધ જ ન હોય કે ક્યાં છે. એવી રીતે જ્યારે મિની પ્રલય થાય કે મહાપ્રલય થાય ત્યારે બધા જીવો છે એ ભગવાનની અંદર સમાઈ જાય, ભગવાનની અંદર જતા રહે. જેમ કે આ મહાવિષ્ણુ છે ને, એમની અંદર સમાઈ જાય. તો આવી રીતે કહે છે ભગવાન કે જે ભૌતિક શક્તિ છે અને આધ્યાત્મિક શક્તિ છે તે સર્વ મારી શક્તિઓ છે, જેને પરા અને અપરા શક્તિ કહે છે. અને એ બંનેનું જે ઉત્પત્તિ એટલે કે જે ઉત્પન્ન થાય છે અથવા તો તેનું વિનાશ થાય છે તે હું જ છું એવું તું જાણ. એટલે ભગવાન છે ને આમાં એમનું ગુહ્ય જ્ઞાન બતાવે છે. પરમાત્મા જે છે, ભગવાન છે, એ એમનું ગુહ્ય જ્ઞાન અર્જુનજીને કહે છે. હવે જેમ આપણને ખ્યાલ છે કે કોઈ માળા હોય, માળા, તો એની અંદર શું હોય? માળાની અંદર થ્રેડ હોય ને, દોરો હોય. એ દોરામાં જ્યારે બીડ્સ પરોવે અથવા તો મોતી જ્યારે એમાં પરોવાય ત્યારે એક માળા બને, હે ને. તો આમાં માળામાં જે મણકા છે એકબીજા સાથે કેવા જોડાયેલા છે, હે ને, 1 by 1 સરસ રીતે. જો એની અંદરનો થ્રેડ કે દોરો જે છે એ તૂટી જાય તો માળા રે, બધા મોતી છે એ બધા શું થઈ જાય? વિખરાઈ જાય. તૂટી જાય તો માળામાંથી બધા મણકા નીચે ખરી જાય, તો એ આખી જોડાયેલી માળા ના રહે રાઉન્ડ શેપમાં. તો એવી જ રીતે આ શ્લોકમાં કહે છે કે હે ધનંજય, મારાથી શ્રેષ્ઠ એવું કોઈ સત્ય નથી. જેવી રીતે મોતી દોરામાં ગૂંથાયેલા રહે છે એવી રીતે સર્વ કંઈ મારા આધારે રહેલું છે. એટલે સમગ્ર બ્રહ્માંડ, સારી ભૌતિક પ્રકૃતિ, આધ્યાત્મિક શક્તિ, આ બધું જ કોના આધારે રહેલું છે? તો ભગવાન કહે છે મારા આધારે રહેલું છે. જેવી રીતે કે આ મણકા છે એ એક દોરાના સહારે, એક થ્રેડના સહારે એકબીજા સાથે જોડાયેલા રહે છે, એવી જ રીતે મારા થકી જ આ આખું બ્રહ્માંડ કહેવાય ને કે સુવ્યવસ્થિત છે. આ જે કહેવાય કે ભૌતિક શક્તિ છે અથવા તો આધ્યાત્મિક શક્તિ છે, એ બધી જ મારા સહારે ટકી રહેલી છે. રાઈટ? એનું એક્ઝામ્પલ છે. તો હવે આપણે પૂછીએ કે ભગવાન કોણ છે? ચલો બોલો, તમે બધા કહો, ભગવાન કોણ છે? આપણે બહુ બધી ચર્ચા કરી. ચલ દેવક્ષી માતાજી બોલો તમે. ભગવાન એ છે જે આપણને આપણે ઓલા સ્લાઇડમાં જોયું હતું કે જે આપણને આમ કઠપુતલીની જેમ કંટ્રોલ કરે છે. એ તો બધા માયાદેવી હતા ને દેવક્ષી માતાજી, હે ને? 3 દેવીઓ હતા, હે ને, જેમના હાથમાં થ્રેડ હતો અને નીચે માણસો સાથે એ થ્રેડ બાંધેલો હતો. એ તો માયા હતી આપણી, કે જે માયાના કંટ્રોલમાં આપણે બધા નાચીએ છીએ, હે ને. માયા છે, માયા બહુ પ્રબળ હોય છે. ઓકે, વાંધો નહીં, કોઈ વાંધો નહીં માતાજી. ઓકે, શ્રુતિ માતાજી બોલો, ભગવાન કોણ છે? ભગવાન એ છે કે જેની અંદર 6 યસ, કરેક્ટ હોય છે. ઓકે ઓકે, રીધા માતાજી તમારે કઈ એડ કરવું છે? માતાજી, અમે એક પહેલા ફર્સ્ટ દિવસે કે સેકન્ડ દિવસે એક સ્લાઇડ જોયો હતો જેમાં 3 ચીજો હતા, જેમાં બધા લોકો સોચતા હતા કે આ ભગવાન છે, આ ભગવાન છે ને આ ભગવાન છે. તો ફર્સ્ટ છે બ્રહ્મા, સેકન્ડ હતું પ્રકાશ હતો, પછી હા પરમાત્મા હતું, પરમાત્મા, અને થર્ડ શ્રી કૃષ્ણ હતા, અને ભગવાન શ્રી કૃષ્ણ જ છે. હરી બોલ. રીધા માતાજી ખૂબ સરસ. ભગવાન માતાજી. યસ, હા, કોણ બોલે છે? દેવાક્ષી માતાજી. યસ, ભગવાન અજન્મ છે માતાજી. હરી બોલ, ખૂબ સરસ. તમારો પણ આન્સર સહી છે. ભગવાન છે અજન્મા છે, શાશ્વત છે. ભગવાન કોણ છે? તો કૃષ્ણ જ છે ભગવાન, કે જે
દ્વિભુજધારી હે ને, શ્યામ સુંદર મુરલી મનોહર સ્વરૂપ છે જે ભગવાન છે. અને ભગવાન એ નિરાકાર કે બ્રહ્મ નથી, પરમાત્મા નથી. ભગવાન કોણ છે? ભગવાન એક વ્યક્તિ છે, જેમને બે હાથ બે પગ આપણા જેવા જ દેખાય છે હે ને. ભગવાન શ્રી કૃષ્ણ છે અને એમનું સ્વરૂપ ખૂબ જ સુંદર, શ્યામ સુંદર મુરલી મનોહર સ્વરૂપ ધરાવે છે. અને ભગવાન શ્રી કૃષ્ણ શાશ્વત છે અને તે સતચિત આનંદ સ્વરૂપ છે. સચ્ચિદાનંદ એટલે કે સતચિત આનંદ સ્વરૂપ છે. તો આ ભગવાનની ડેફિનેશન થઈ હે ને. આપણે ફર્સ્ટ અધ્યાય બીજા અધ્યાયમાં પણ ચર્ચા કરી હતી ને સ્લાઇડ્સ જોઈ હતી. ઓકે, તો રસોહામાપ્સ કૌંતેય પ્રભાસ્મિ શશિ સૂર્યયો પ્રણવ સર્વ વેદેશુ શબ્દ ખે પૌરુષમ નૃષુ. એટલે કે હે કુંતી પુત્ર અર્જુન, હું પાણીમાં સ્વાદ છું, સૂર્ય તથા ચંદ્રનો પ્રકાશ સામર્થ્ય હું છું, વૈદિક મંત્રોમાં ઓમકાર હું છું અને આકાશમાં શબ્દ તથા મનુષ્યમાં સામર્થ્ય પણ હું છું. તો આમાં ભગવાન શ્રી કૃષ્ણ છે ને એ એમનું સામર્થ્ય બતાવે છે કે હું ક્યાં ક્યાં છું. કે પાણીમાં સ્વાદ, જેમ કે તમે પાણી પીવો તો પાણીમાં આમ તો સ્વાદ ના આવે, પણ જો પાણી ના પીવો થોડો ટાઈમ તો પણ તમે રહી ના શકો હે ને. તો પાણી જ્યારે તમે બહુ ખાધું હોય અથવા તો તીખું તીખું કંઈક ખાધું હોય, ટેસ્ટી ટેસ્ટી કંઈક ખાધું હોય તમે, અને પછી એમ થાય કે ઓ આ તો બહુ જ જલન થાય છે અંદર મોઢામાં હે ને, તીખું લાગે, તો શું કરો તમે? તરત પાણી પીવા દોડો. તો પાણી પીવો તો કેવું રિલેક્સ થાય કે હા હવે થોડું તીખું ઓછું લાગ્યું, એટલે ત્યારે ખ્યાલ આવે હા પાણીનો સ્વાદ છે. તો ભગવાન કહે છે અર્જુનને કે પાણીમાં જે સ્વાદ છે એ કોણ છે? એ હું છું. પછી સૂર્ય તથા ચંદ્રનો પ્રકાશ અને એનું સામર્થ્ય કોણ છે? તો એ પણ હું છું. સૂર્ય અને ચંદ્રનો પ્રકાશ છે એ હું પણ હું છું. તો તમને ખ્યાલ છે કે સૂર્ય અને ચંદ્ર, રાત્રે ચંદ્ર દેખાય, સવારમાં ઉઠો તો સૂર્ય ઉગે હે ને. પણ સૂર્ય ક્યાંય અદ્રશ્ય થઈ જાય છે? રાત્રે અદ્રશ્ય થઈ જાય છે. આપણને બધાને ખ્યાલ છે રાત્રે સૂર્ય નથી દેખાતો, તો એવું કહેવાય કે સૂર્ય નથી? ના, સૂર્ય તો છે જ. આપણી પૃથ્વી ગોળ ગોળ ફરે છે સૂર્યની આજુબાજુ, ત્યારે પૃથ્વીનો બીજો ભાગ છે એ સૂર્યની સામે આવી જાય છે હે ને. એટલે આપણને સૂર્ય નથી દેખાતો, કારણ કે આપણું જે ઇન્ડિયા છે અથવા તો આપણો જે ભાગ છે એ થોડો ટર્ન થઈ જાય છે, ઓપોઝિટ સાઈડ જતો રહે છે, એટલે આપણને સૂર્ય નથી દેખાતો. એટલે આપણે ત્યાં રાત પડી જાય છે, અંધારું થઈ જાય છે અને આપણને શું દેખાય છે? તો ચંદ્ર દેખાય છે. તો જે આ જે છે સૂર્ય અને ચંદ્ર નો પ્રકાશ જે છે, જેમ સવારે ઉઠો તો સરસ કહેવાય ને ઓરેન્જ રેડ કલરની એવી લાલીમાં છવાઈ જાય, ઘરમાં લાઈટ પણ ના કરવી પડે, બધે જ અજવાળું અજવાળું થઈ જાય. તો એ પ્રકાશ કોણ છે? તો એ પણ હું છું, ભગવાન કહે છે. પછી ચંદ્રનો પ્રકાશ, પૂર્ણિમા હોય ત્યારે આખું ચંદ્ર દેખાય ને, તો એ આખું ચંદ્ર દેખાય ત્યારે રાત્રે અજવાળું અજવાળું દેખાય. તમે જો ટેરેસ પર કે અગાશીમાં જશો તો કેવું દેખાય? એકદમ અજવાળું દેખાય. તો એ જે પ્રકાશ છે કોણ છે? તો ભગવાન કહે છે એ પણ હું છું. પછી વૈદિક મંત્રોમાં ઓમકાર, તો દરેક તમને ખ્યાલ હશે કે દરેક મંત્રો હોય ને તો દરેક વૈદિક મંત્રોમાં પહેલા ઓમ આવે હે ને. જેમ કે ગાયત્રી મંત્ર છે તો ઓમ ભૂર ભૂર્વ સ્વઃ હે ને, તો એવી રીતે ઓમ થી શરૂઆત થાય છે કોઈ પણ શ્લોક, વૈદિક શ્લોક જે હોય. તો જે ઓમ હોય છે શબ્દ, એ ઓમ કોણ છે? તો ભગવાન કહે છે એ પણ હું છું, ઓમ પણ શબ્દ હું છું. પછી આકાશમાં શબ્દ તથા મનુષ્યોમાં સામર્થ. હવે આકાશમાં શબ્દ, તો આકાશમાં શબ્દ એટલે કેવી રીતે? તો તમને ખ્યાલ છે કે આ મોબાઈલ છે, રેડિયો છે, ટીવી છે, કોમ્પ્યુટર છે, તો આ જે બધું આપણે કનેક્ટ કરી થઈ શકીએ છીએ એકબીજા સાથે ઓનલાઈન, તો આ કેવી રીતે શક્ય બને છે? તો એ સેટેલાઇટ દ્વારા હે ને. તો સેટેલાઇટ દ્વારા, તો આવી રીતે જે આકાશમાં જે શબ્દો જાય છે એ શબ્દો કોણ છે? તો ભગવાન કહે છે એ પણ હું છું. પછી મનુષ્યોમાં સામર્થ, તો તમને ખબર હશે કે બહુ મોટા મોટા સાયન્ટિસ્ટ હોય, ડોક્ટર્સ હોય, એન્જિનિયર હોય, આર્કિટેક્ચર હોય, તો એ બધા કેવા હોય છે કે એ લોકો ખૂબ મોટા મોટા કામ કરે હે ને, કઈ ઇન્વેન્શન કરે. જેમ કે સાયન્ટિસ્ટ હોય છે તો એ લોકો આ એરોપ્લેન છે કે રોકેટ બનાવે, કે સેટેલાઇટ બનાવે, કે ચંદ્ર ઉપર જાય, કે બીજા બધા ગ્રહો ઉપર જવાનો પ્રયત્ન કરતા હોય. તો જે એમનામાં જે તાકાત છે, જે સાયન્ટિસ્ટમાં કે જે દિમાગ છે, એમનું જે માઇન્ડ ચાલે છે, તો એ શક્તિ, એ સામર્થ્ય મનુષ્યમાં ક્યાંથી આવ્યું? તો ભગવાન કહે છે એ પણ હું છું. મારા થકી જ એ મનુષ્ય પ્લેન કે વિમાન કે હેલિકોપ્ટરની શોધ કરે છે, બનાવે છે, ચંદ્ર ઉપર જઈ શકે છે, રોકેટ બનાવે છે, મિસાઇલ્સ બનાવે છે. તો એ બધું જે મનુષ્યમાં જે સામર્થ્ય છે એ કોણ છે? ભગવાન કહે છે એ પણ હું છું. રાઈટ? ઓકે, નેક્સ્ટ જોઈએ. ઓકે, તો નેક્સ્ટ છે 7.8. એક સેકન્ડ. ઓકે, વેઇટ.
હરે કૃષ્ણ. તો 7.8 માં શું કહે છે? પુણ્યો સોરી રસોહમપ્સુ કૌંતેય, જે હમણાં આપણે વાંચી ગયા હતા ને કે રસોહમપ્સુ કૌંતેય પ્રભાસ્મિ શશિ સૂર્યયો પ્રણવ સર્વ વેદેશુ શબ્દ ખે પૌરુષમ નૃષુ. એટલે ઓ સન ઓફ કૌંતી, આઈ એમ ધ taste of water, the light of the sun and the moon, the syllable Om in the Vedic mantras, I am the sound in ether and ability in man. એટલે કે જે મનુષ્યમાં સામર્થ્ય છે એ પણ હું જ છું. હવે નેક્સ્ટ જોઈએ 7.9. પુણ્યો ગંધ પૃથિવ્યામ ચ તેજસ્યામિ વિભાવસો જીવનમ સર્વભૂતેષુ તપશ્ચાસ્મિ તપસ્વીષુ. એટલે કે હું પૃથ્વીની આદ્ય સુગંધ તથા અગ્નિની ઉષ્ણતા છું. હું જીવ માત્રનું જીવન તથા તપસ્વીઓનું તપ પણ હું જ છું. એટલે ભગવાન શ્રી કૃષ્ણમાં અર્જુનને એવું કહે છે કે જે પુણ્ય હોય છે કે જેમાં વિકાર નથી હોતા, પુણ્ય એટલે જેમાં વિકાર ના હોય તે, હે ને. તો ભૌતિક જગતમાં દરેક વસ્તુ હોય છે એ એમાં કોઈ ને કોઈ સુગંધ હોય છે, હે ને. જેમ કે આપણે જ્યારે તમે જુઓ કે વરસાદ પડે, રાઈટ, જો વરસાદ પડે ત્યારે શું થાય તો એકદમ તમને ડિફરન્ટ સ્મેલ આવશે. જો તમે અનુભવ કર્યો હશે તો બહાર નીકળ્યા હો, વરસાદ પડતો હોય તો તમને દેખાય, અથવા દેખાય તો નહીં પણ તમને સ્મેલ આવે, એકદમ સરસ માટીની સ્મેલ આવે. હા હરે કૃષ્ણ. હરે કૃષ્ણ માતાજી, એકદમ માટીની આવે. હા, એકદમ માટીની સુગંધ આવે. તો એ જે સુગંધ આવે છે એ કોણ છે? જેમ કે માટીની સુગંધ આવે, આપણે અનુભવ્યું છે ને કે વરસાદ પડે અને જો બહાર નીકળો તમે તો ફર્સ્ટ ટાઈમ જ્યારે વરસાદ પડે ને ત્યારે માટીની બહુ સરસ સુગંધ આવે. પછી એવી જ રીતે કે ફૂલની સુગંધ, તો ફૂલની પણ તમને ખ્યાલ છે ને, બધા ફ્લાવર્સની અલગ અલગ સુગંધ આવે, હે ને. એ પણ કહેવાય કે એ પણ ભગવાન કહે છે કે એ પણ હું જ છું, આદ્ય સુગંધ તથા હું, એટલે કે અગ્નિની ઉષ્ણતા એ બંને હું છું. પછી પાણી, વાયુ, અગ્નિ વગેરેની સુગંધ હોય છે. તમને ખ્યાલ હશે અગ્નિ પણ, જેમ કે જ્યાં ક્યાંય ફાયર હોય ને, ફાયર, તો એમાંથી ધુમાડો નીકળે, અને ધુમાડો નીકળે ને તો તમને તરત જ સ્મેલ આવી જાય, એવું કંઈક વસ્તુ બળે છે, કંઈક જલે છે, એવી તરત સ્મેલ આવી જશે. એટલે અગ્નિની પણ સ્મેલ હોય. પછી વાયુ, તો વાયુ પણ ક્યાંકથી ઉડતો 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 પવન જે આવે ને તો આપણને કંઈક સ્મેલ આવે, એની થોડીક વિશિષ્ટ સ્મેલ હોય. અને ફૂલની તો ખબર જ છે કે બધા ફ્લાવર્સની સુગંધ તો આપણને તરત જ ખબર પડી જાય. તો જે આ જે સુગંધ છે, બધી ડિફરન્ટ કાઇન્ડ્સ ઓફ સુગંધ, જે સ્મેલ છે, તો એ કોણ છે? તો ભગવાન કહે છે એ પણ હું જ છું. પછી અગ્નિની ઉષ્ણતા હું છું. અગ્નિની ઉષ્ણતા એટલે કે જેમ કે જો તમે જમવાનું જમો છો, હે ને, તો ક્યારે જમો છો? જ્યારે તમને બહુ જ ભૂખ લાગે. તમે જ્યારે ભૂખ લાગે, અંદરથી એમ થાય કે બિલાડા બોલે છે, મને પેટમાં કંઈક થાય છે, મને ખાવું છે, બહુ ભૂખ્યા ના રહી શકાય. તો એ જે અંદરની જઠરાગ્નિ હોય છે ને, જે અંદર આપણા શરીરમાં પેટની અંદર અગ્નિ હોય છે, અગ્નિ, તો એ અગ્નિના લીધે આપણને ભૂખ લાગે અને આપણે જમીએ પછી એ અગ્નિ છે એ આપણા ભોજનને પચાવી દે, હે ને, ડાયજેસ્ટ કરી દે. તો જે અગ્નિ છે એ કોણ છે? તો ભગવાન કહે છે એ પણ હું જ છું. અને પછી બીજું કીધું છે કે હું જીવ માત્રનું જીવન તથા તપસ્વીઓનું તપ છું. એટલે કે જે દરેક તપસ્વીઓ જે તપ કરતા હોય છે ને, મેડિટેશન કરતા હોય, કે જે પહેલા કરતા હતા, હજારો વર્ષો સુધી જે તપ કરતા હતા, તો એ જે તપ કરતા હતા એ તપસ્વીઓનું તપ છે એ પણ હું જ છું, ભગવાન એવું કહે છે. અને જીવ માત્રનું જીવન એટલે જીવ, અત્યારે આપણે બધા જીવ કહેવાઈએ, એવન કીડી, મકોડા, હાથી, બધા પ્રાણીઓ અને મનુષ્ય, આ બધા જીવ કહેવાય. તો જીવન જે છે, જીવ માત્રનું જીવન એ પણ હું જ છું. દરેકમાં જીવ છે એ પણ હું જ છું. તો અહીંયા લખ્યું છે તો આઈ એમ ધ ઓરિજિનલ ફ્રેગ્રન્સ ઓફ ધ અર્થ એન્ડ આઈ એમ ધ હીટ ઇન ફાયર, I am the life of all the lives and I am the penance of all entities. એટલે કે હું જ જીવન માત્રનું જીવન તથા તપસ્વીઓનું તપ છું. ઓકે, તો હવે આપણે બે ડિફરન્સ જોઈશું. વેઇટ, સ્લાઇડ ચેન્જ થઈ ગઈ. ઓકે, જો બે ઓકે, તો આમાં આપણે જોઈશું કે હા, શું કોણ અને શું કોની વચ્ચે. તો આમાં શોર્ટમાં બતાવ્યું છે કે અધ્યાય 7 નો જે 8 થી 11 સુધીના જે આપણે શ્લોકો જોયા, તો એમાં ભગવાન ક્યાં ક્યાં છે? તો ફર્સ્ટ છે સ્વાદ, હે ને, સ્વાદ એટલે ટેસ્ટ. તો એ ટેસ્ટ શું છે? તો પાણીનો જે ટેસ્ટ હોય એ કોણ છે? તો ભગવાન છે. પછી સૂર્ય ચંદ્રમાં પ્રકાશ, હે ને, તો એ પણ ભગવાન છે. પછી વૈદિક મંત્રોમાં ઓમ, તો કે ભગવાન કે એ પણ હું જ છું. પછી ઈથર એટલે કે પૃથ્વી, એનો અવાજ, અરે આકાશમાં જે અવાજ આવે છે તો એ પણ હું છું. પૃથ્વીની સુગંધ, સ્મેલ, એ પણ હું છું. અને અગ્નિ જે છે એની ગરમી, તો
તો એ પણ ભગવાન કહે છે હું જ છું, હે ને. તો આ રીતે પાણીનો સ્વાદ, સૂર્ય ચંદ્રનો પ્રકાશ, વૈદિક મંત્રોમાં ઓમ, પછી ઈથરનો અવાજ અને પૃથ્વીની સુગંધ તથા અગ્નિની ગરમી, આ બધું જ ભગવાન કૃષ્ણ કહે છે હું છું, રાઈટ. હવે જો જોઈએ, દેવી યેષા ગુણમયી મમ માયા દુરુત્યયા મામેવ યે પ્રપદ્યન્તે માયામેતામ તરંતિ તે. એટલે કે ભૌતિક પ્રકૃતિના 3 ગુણોની બનેલી મારી આ દેવી માયાને જીતવી અત્યંત દુષ્કર છે, પરંતુ જેઓ મને શરણાગત થઈ જાય છે તેઓ તેને સરળતાથી પાર કરી જાય છે. એટલે તમને ખબર છે કે ભૌતિક પ્રકૃતિના 3 ગુણો છે, રજો, તમો અને સતો ગુણ. એ આપણે આગળના અધ્યાયમાં આપણે વધારે ડિટેલમાં સમજીશું. ઓકે, તો જે 3 ગુણો છે, રજો, તમો અને સતો ગુણ, એની બનેલી આ ભૌતિક પ્રકૃતિ છે કે જે માયાથી ઢંકાયેલી છે, અને એ માયાને જીતવી અત્યંત દુષ્કર છે. કેમ દુષ્કર છે? કારણ કે જો તમને ખબર છે, અત્યારે આપણે બધા માયામાં જીવીએ છીએ. ઘર, સંસાર, પરિવાર છે, અને જેમ કે આપણને એવું થાય કે થોડો ટાઈમ થાય તો એમ થાય કે મૂવી જોવી છે, ટીવી જોવું છે, કાર્ટૂન જોવું છે, એન્જોય કરવું છે, બધા સાથે ફરવા જવું છે, પાર્ટીઝમાં જવું છે. તો આવું બધું કરીએ ત્યારે શું થાય કે ત્યારે ભગવાન ભૂલાઈ જાય છે. તમને યાદ નહીં હોય ત્યારે, જ્યારે તમે બહાર ફરવા જાઓ, એન્જોય કરતા હો, ત્યારે કઈ કૃષ્ણ ભગવાન યાદ આવે? ના આવે ને. ત્યારે તો તમે એન્જોય જ કરતા હોય, તમારું માઇન્ડ પણ ડાયવર્ટ હોય. તો એ જે આપણું માઇન્ડ જે ભગવાન પર કોન્સન્ટ્રેટ નથી રહેતું, એ શેના કારણે નથી રહેતું? તો એ માયાને કારણે, જે દેવી માયા હોય છે એના કારણે આપણે આપણા ભગવાનને ભૂલી જઈએ છીએ, અને એને જીતવી બહુ દુષ્કર છે. સાચી વાત છે ને, કે એને ના જીતી શકાય. આપણે જ્યારે એન્જોય કરતા હોય, ફરવા જતા હોઈએ, પ્લેનમાં બેઠા હોઈએ, બહાર ટૂરમાં જતા હોય, ટ્રીપમાં જતા હોઈએ, ત્યારે ભગવાન આપણને યાદ નથી આવતા. પણ જ્યારે ક્યારેક દુઃખ પડે, એક મુશ્કેલી આવે, તકલીફ આવે, તો બધા તરત જ ભગવાનને યાદ કરે, તરત મંદિરમાં જઈને પૂજા કરવા માંડશે અને ભગવાનને પ્રે કરશે કે મારું આ સરસ થઈ જાય, અથવા તો મારી હેલ્થ, અથવા તો મારા રિલેટિવ્સની હેલ્થ બહુ સારી થઈ જાય, એ બચી જાય. આ રીતે જ્યારે દુઃખ પડે ને ત્યારે જ ખાલી ભગવાન યાદ આવે. સુખ હોય ત્યારે ભગવાન કોઈને યાદ નથી આવતા, અને એટલે નથી આવતા કે એ દેવી માયાનો પ્રકોપ હોય છે, અથવા તો એની લીલા હોય છે, જેના લીધે આપણે ભગવાનને યાદ નથી કરી શકતા. પરંતુ કોણ બચી શકે આમાંથી? કોણ પાર થઈ શકે? તો લખ્યું છે ભગવાને કે જો મારા શરણે આવશે તો તે સરળતાથી પાર થઈ શકશે. જેમ કે આ સ્લાઇડમાં બતાવ્યું છે કે એક ભક્ત છે, હે ને, એ આ સમુદ્રમાં ફસાયેલો છે. તો એ સમુદ્રમાં ફસાયેલો છે મતલબ રિયલ સમુદ્ર કે સી નથી, હે ને, ઓશન નથી. એ તો સંસાર રૂપી સાગરની વાત કરે છે. સંસાર રૂપી સાગર કે જેમાં કહેવાય ને જન્મ, મૃત્યુ, જરા, વ્યાધિ, હે ને, દરેક મનુષ્ય જે જન્મે છે એનું મૃત્યુ થાય છે, અને જે શરીર હોય છે એ વૃદ્ધ થાય તો શું થાય છે? બહુ બધી તકલીફો આવે ને. વૃદ્ધ થઈ જાય તો બીમારીઓ આવે, તકલીફો આવે, ચાલી ના શકે, ખાઈ ના શકે, દવાઓ ખાવી પડે. તો સંસાર છે એ કેટલો દુઃખી છે. તો જે આ દાવાનળ કે છે ને, સંસાર દાવાનળ, એટલે કે એક દુઃખાલયમ છે. આ સંસાર શું છે? તો એ દુઃખાલય છે. પણ આ સંસાર રૂપી જે દુઃખાલય છે એમાંથી જો બહાર નીકળવું હોય, કોઈને પણ બચવું હોય, તો શું કરવાનું? તો ભગવાન કહે છે તું મારા શરણે આવી જા, એટલે કે મારી ભક્તિ કર, તો હું તને સ્વયં, કોઈ બીજાને નહીં, હું સ્વયં આવીશ તને બચાવવા અને તને લઈ જઈશ તારો હાથ પકડીને. તો આ રીતે જો આમાં સ્લાઇડમાં બતાવ્યું છે કે એક ભક્ત છે એ હાથ લાંબો કરે છે, એટલે કે ભગવાનના શરણે જતો રહ્યો છે, અને ભગવાન શ્રી કૃષ્ણ એને હાથ લાંબો કરી ગરુડ ઉપર બેસી અને એને બચાવવા આવે છે કે આ ભક્ત તો મારું બહુ જ નામ જપે છે, બહુ ભક્તિ કરે છે, મને ક્યારેય ભૂલતો નથી, આને તો મારે બચાવવો જ પડે. એટલે આ રીતે બચાવીને પછી એને ક્યાં લઈ જાય? તો એને ગોલોક ધામ, વૃંદાવન ધામમાં લઈ જાય, કે જ્યાં મનુષ્યનું ક્યારેય મૃત્યુ થતું નથી. એને દિવ્ય શરીર પ્રાપ્ત થાય છે, ક્યારેય એનો જન્મ ના થાય, એનું મૃત્યુ પણ ના થાય. જેમ ભગવાનનું કેવી રીતે શાશ્વત હોય છે, એવી જ રીતે ગોલોક ધામ પણ કેવું છે? આખું શાશ્વત છે. હા, શ્રુતિ માતાજી, તમારો હેન્ડ રેઝ હતો, બોલો, કઈ પૂછવું છે? ઓકે ઓકે, દેવક્ષી માતાજી. માતાજી મતલબ કૃષ્ણ ભગવાનના ધામમાં? ગોલોક ધામ, કૃષ્ણ ભગવાનનું ધામ. યસ, રીદા માતાજી. અમને ખબર છે ક્યારેક ક્યારેક થોડેક પાર્ટીઝમાં જાઓ અને ખાવાનું આપે તો હું છે ને પહેલા ભગવાનને જ ધરાવું. હરી બોલ, ખૂબ સરસ. તમે ભગવાનને ધરાવો, અથવા તો તમે ખાલી છે ને પાર્ટીઝમાં જાઓ ને બધે જાઓ
તો ત્યાં કઈ કૃષ્ણ ભગવાન હોય નહીં, તમે ટેમ્પલ કે નાના મંદિર પણ ના હોય કે તમે ભગવાનને ધરાવીને પછી ખાઈ શકો. તો શું કરવાનું? ત્યારે એવું હોય ને ત્યારે શું કરવાનું? બહાર ક્યાંય પણ ખાવા જઈએ તો ખાલી મનમાં એક છે ને 3 વાર બોલી લેવાનું, શ્રી વિષ્ણુ શ્રી વિષ્ણુ શ્રી વિષ્ણુ, એવું બોલીને પછી તરત ખાઈ લેવાનું. એટલે શું થયું? ભગવાનને ધરાવી લીધું. એટલે પ્રોબ્લેમ પણ સોલ્વ થઈ જાય કે એવું નહીં કે અહીંયા તો ભગવાન નથી, ધરાયા વગર હું કેવી રીતે ખાઉં. તો એ રીતે પણ કરી શકો તમે, રાઈટ? તો એ ઇઝી વે છે. તો આ રીતે ભગવાન સંસાર રૂપી જે દુખાલય જે સંસાર છે એમાંથી મનુષ્યને બચાવે છે કે જે એમના શરણે જાય છે, અને બચાવીને પછી એને ક્યાં લઈ જાય છે? ગોલોક ધામમાં લઈ જાય છે, એમના વૃંદાવન ધામમાં લઈ જાય છે, કે જ્યાં ખૂબ જ કહેવાય ને કે દિવ્ય હોય છે, આધ્યાત્મિક જગત હોય છે. ત્યાં ભગવાનની લીલા હોય, સેવા કરવાની ભગવાનની, ભગવાન સાથે રહેવાનું કેવી મજા આવે. ભગવાન સાથે રહેવાની તો કેટલી મજા આવે ને. ઓકે, નાવ જોઈએ ચતુર્વિધા ભજન્તે માં જના સુકૃતિ નોર્જુન આર્તો જિજ્ઞાસુરાર્થાર્થી જ્ઞાની ચ ભરતર્ષભ. એટલે કે હે ભરત શ્રેષ્ઠ, 4 પ્રકારના પુણ્યશાળી મનુષ્ય મારી ભક્તિમય સેવા કરે છે. એટલે કોણ કોણ કરે છે? તો દુઃખી, અર્થાર્થી, જિજ્ઞાસુ અને જે પરમ સત્યના જ્ઞાનની શોધમાં છે તે. એટલે આમાં ભગવાન કહે છે કે હે ભરત શ્રેષ્ઠ, એટલે કે હે અર્જુન, 4 kind of people are coming to me. એટલે કે મારી પ્રે કરે છે, મારી સેવા કરે છે, મારી ભક્તિમય સેવા કરે છે. તો એ કયા છે 4 kinds of people? કોણ કોણ છે? તો એક તો દુઃખી, હે ને, જે બહુ જ જેને બહુ દુઃખ પડે, બહુ સેડ હોય, જેમને ધારો કે આપણે ગઈકાલે જોયું હતું જેમ કે કોઈ ધરતીકંપ આવ્યું હોય ને આખું ઘર તૂટી ગયું હોય, બ્રેક થઈ ગયું હોય, પછી બીજું ઘર બનાવવાનું એની પાસે પૈસા ના હોય, તો બહુ દુઃખી હોય ને, એની પાસે પૈસા ના હોય તો શું કરે? ન ખાઈ શકે, ન પી શકે, ન ઘર બનાવી શકે. તો જ્યારે મનુષ્ય જ્યારે બહુ દુઃખ પડે ને એના પર, કોઈ એમનું સ્વજન કે રિલેટિવ્સ છે એની ડેથ થઈ ગઈ હોય, કોઈ બીમાર પડી ગયું હોય, અથવા તો કોઈ વ્યક્તિ કોઈ બીજાને છોડીને એનું જે નજીકનું હોય એ છોડીને જતું રહે, તો આવું જ્યારે જુદા જુદા ઇન્સિડન્ટ્સ હોય જેમાં મનુષ્ય દુઃખી થઈ જાય ને, તો શું થાય? દુઃખી થાય તો ક્યાં જાય? સીધો ભગવાન પાસે જાય અને ભગવાનને જ પ્રે કરે કે ભગવાન પ્લીઝ મારી કન્ડિશન છે સુધારો, મને બચાવી લો. પછી બીજું છે અર્થાર્થી, એટલે કે પૈસા, જેને પૈસા જોઈતા હોય ને, કોકને એમ થાય કે મારી પાસે તો બહુ ઓછા પૈસા છે, પૈસા નથી, તો પૈસાની લાલચ માટે પણ બધા ભગવાનને પ્રે કરતા હોય છે કે ભગવાન મારે આજે મારો સરસ બિઝનેસ ચાલે તો હું તમને આટલા કહેવાય ને કે પ્રસાદ ધરાવીશ. તો એ રીતે પણ જાય તો ભગવાન પાસે એ રીતે પણ એ પ્રે કરવા જતો હોય છે જેને પૈસા જોઈતા હોય. પછી જિજ્ઞાસુ, એટલે કે જેને થોડું થોડું જ્ઞાન હોય કે ભગવાન કોણ છે, પણ એને ઈચ્છા થતી હોય કે શું હશે, ભગવાન કોણ છે, કેવી રીતે ભક્તિ કરવી, એવી થોડીક હોય ને આતુરતા. તો એવા જિજ્ઞાસુ જે માણસો હોય છે એ પણ ભગવાનની પાસે ભક્તિ કરવા જતા હોય છે. અને લાસ્ટ છે પરમ સત્યના જ્ઞાનની શોધ, હે ને. પરમ સત્યના જ્ઞાનની શોધ એટલે કે રિયલ ટ્રુથ જાણવા માટે શું જાણવાનું હોય? તો ઘણા મનુષ્યોને એવો વિચાર આવતો હોય કે મેં આ હ્યુમન બોડી કેવી રીતે મેં લીધું, હું આવી રીતે કેમ મારો બર્થ થયો, જન્મ કેમ થયો, હું શા માટે અહીંયા પૃથ્વી પર આવ્યો, અહીં પૃથ્વી પર મારો જન્મ થયો તો મારે હવે શું કરવાનું છે, અને મારું કાર્ય શું છે, પછી ભગવાન કોણ છે, મારે કેવી રીતે મારું મૃત્યુ થશે પછી હું ક્યાં જઈશ. આ બધા જે ક્વેશ્ચન થાય ને, જેને સત્યના જ્ઞાનની શોધ કરવી હોય, આવું નોલેજ પ્રાપ્ત કરવું હોય, તો એવું જ્યારે કરવું હોય ત્યારે પણ શું કરે ભગવાન? આ બધા માણસો ભક્તિમય સેવા કરે અને ભગવાન પાસે જાય. તો આવા જે 4 જુદા જુદા પ્રકારના મનુષ્યો છે એ ભગવાનની ભક્તિમય સેવા કરતા હોય છે. કરેક્ટ? હવે આપણે જોઈશું. તો આમાં જુદા જુદા એક્ઝામ્પલ આપ્યા છે આ પિક્ચરમાં. હું તમને કહું, ફર્સ્ટ છે એ ગજેન્દ્ર મોક્ષ છે કે જે હાથી છે. તો હાથી હોય છે એ એના ફેમિલી સાથે પાણીમાં નાહવા ને એવી રીતે આવે છે. તો જ્યારે એ આવે છે ત્યારે શું થાય છે કે જ્યારે ગજેન્દ્ર, એ હાથીનું નામ ગજેન્દ્ર હોય છે, તો ગજેન્દ્ર જ્યારે હાથી પાણીમાં વધારે ઊંડો આવે છે અને એની ફેમિલી જે હોય છે જે કિનારા પર ઊભી હોય છે, એ અંદર નથી આવતી હોતી, તો એ બચી જાય છે. પણ જ્યારે હાથી જે ગજેન્દ્ર છે એ અંદર વધારે આવે છે તો મગર છે એનું પગ છે એના મોઢામાં પકડી લે છે, અને મોઢામાં પકડી લે છે એટલે શું થાય છે? છોડાવી નથી શકતો હાથી, ગમે એટલો તાકાત વાળો હોય પણ એ ના છોડાવી શકે. તો શું થાય? તો પછી એને બહુ જ કહેવાય ને કે દુઃખ થાય છે, એ રહી નથી શકતો, બહુ દર્દ થાય છે. પછી એના ફેમિલીને પણ હેલ્પ કરવા માટે બોલાવે છે કે પ્લીઝ મને હેલ્પ કરો. તો એની ફેમિલી પણ એને હેલ્પ કરવા નથી આવતી, કારણ કે એને પણ બીક લાગે છે કે મને ક્યાંક મગર ના પકડી લે. તો એની ફેમિલી પણ એનાથી દૂર જતી રહે છે. ત્યારે આવો જે દુઃખી હોય હાથી કે કોઈ પણ મનુષ્ય,
જ્યારે બહુ દુઃખ આવી જાય ત્યારે શું કરે છે, જો ગજેન્દ્ર જે છે એ હાથી શું કરે છે, તો એ તળાવમાં જે કમળનું પુષ્પ હોય છે ને એ એની સૂંઢમાં એની ટ્રંકમાં પકડી અને આમ ઊંચું કરે છે અને પછી ભગવાનને સાચા હૃદયથી યાદ કરે છે કે ભગવાન મને બચાવો, એવું કરે છે. તો જો ભગવાન જે હોય ને ભક્ત સાચા હૃદયથી જે પોકારે ને, જે બોલાવે ને, એની પાસે ભગવાન તરત ખુદ આવી જાય એને બચાવવા માટે. તો આ ગજેન્દ્ર મોક્ષની છે સ્ટોરી. પછી બીજી છે તો તમને બધાને ખબર છે દ્રૌપદીજીની છે, કે જ્યારે સભા ભરાઈ હતી અને 64 રમતા હતા કૌરવો અને પાંડવો, એમાં પાંડવો હારી ગયા હતા ત્યારે દ્રૌપદીને દાવમાં લગાવી હતી અને દ્રૌપદીને પણ હારી ગયા હતા ત્યારે દુશાસન છે એ દ્રૌપદીના ચીરહરણ કરે છે, એટલે કે વસ્ત્રો ખેંચે છે. અને વસ્ત્રો ખેંચે છે એટલે સ્ત્રી માટે કેટલું ખરાબ કહેવાય ને. તો ત્યારે ભગવાન કૃષ્ણને ખૂબ જ સાચા હૃદયથી પોકારે છે કે હે કૃષ્ણ મને બચાવો, કે આ લોકો જે છે એ કરે છે એ લોકોને ખબર નથી કેટલું ખરાબ કૃત્ય છે. ત્યારે ભગવાન કૃષ્ણ તરત જ આવે છે અને એ સાડી આપ્યા જ કરે છે. જો દ્રૌપદીને સાડી મોકલ્યા જ કરે છે ઉપરથી અને પેલો દુશાસન ખેંચી ખેંચીને થાકી જાય છે, પણ એની સાડી છે એનો એન્ડ જ નથી આવતો, અંત જ નથી આવતો, એટલે સાડી પૂરી થતી જ નથી. થાકી જાય છે, છેલ્લે દુશાસન છે નીચે પડી જાય છે અને દ્રૌપદીજી છે બચી જાય છે. આ રીતે ભગવાન એને બચાવે છે. પછી થર્ડમાં છે શુકદેવજી. તો શુકદેવજી છે એમના માતાના ગર્ભમાં હોય છે, એમનો હજુ બર્થ નથી થયો હતો અને બહાર નીકળતા પણ નથી. કહે છે કે મને માયાદેવી એના પંજામાં લઈ લેશે, તો મારે માયાના પંજામાં નથી આવું, હું તો ભક્ત છું એટલે મારે તો અંદર જ રહેવું છે. ત્યારે ભગવાન એને આવે છે અને એને પ્રોમિસ આપે છે કે નહીં, તને માયા કોઈ ટચ નહીં કરે. માયા એટલે કે જે કહેવાય ને કે સંસારોમાં જન્મ થાય કે તરત જ આ મારા માતા, મારા પિતા, મારો પરિવાર, મારું ઘર, એ બધું એમને નહોતું જોઈતું શુકદેવજીને. તો એ માતાના ગર્ભમાંથી બહાર જ નહોતા આવતા. તો એ સ્ટોરી છે. આપણે પછી આગળ વધારે ચર્ચા કરીશું. તમે લેવલ 2 માં આવશો ને તો તમને આના વિશે વધારે ડિટેલમાં ખબર પડશે. પછી પરીક્ષિત મહારાજ છે લાસ્ટમાં, જે ઉપરનો ફોટો છે. તો પરીક્ષિત મહારાજને 7 દિવસનું આયુષ્ય હતું. એમને ખબર પડી ગઈ હતી કે મારે હવે 7 જ દિવસ જીવવાનું છે, કારણ કે એમને 7 દિવસ પછી એક નાગ હોય છે એ એને ડંસ મારીને એને મૃત્યુ થઈ જવાનું હોય છે. તો એ પરીક્ષિત મહારાજને ખુદને ખબર પડી જાય છે, ભગવાનની આકાશવાણી થાય છે. તો પરીક્ષિત મહારાજ વિચારે છે કે આ 7 દિવસમાં હું શું કરું. તો એ શુકદેવજી પાસે આવે છે અને એમની પાસે ભાગવતમની કથા સાંભળે છે અને એવું કહે છે કે તું શ્રવણમ એટલે કે સાંભળ, ભગવાનની કથા સાંભળ અને તારા ઉદ્ધાર થશે, એટલે મૃત્યુ પછી ભગવાનના ધામમાં જઈ શકીશ. અને એ રીતે પરીક્ષિત મહારાજ જો ગોઠણે પડ્યા છે અને શુકદેવજી છે એ એમને ભાગવતમ એટલે ભગવાનની લીલાઓનું વાર્તાઓ કરે છે અને એ રીતે એમનો મોક્ષ થાય છે. પછી નીચેનું પિક્ચર છે ધ્રુવજી છે, ધ્રુવ મહારાજ છે, કે જેમાં ભગવાન વિષ્ણુ જો દેખાય છે ચતુર્ભુજ સ્વરૂપે. તો ધ્રુવ મહારાજ ખૂબ જ તપ કરે છે. તો જો આમાં દુઃખી કયા કયા કહેવાય છે, આ એક્ઝામ્પલમાં જે સ્ટોરી બતાવી એમાં જો ગજેન્દ્ર મોક્ષ છે દુઃખી છે એટલે ભગવાન પાસે જાય છે, દ્રૌપદી છે દુઃખી છે, પછી શુકદેવજી જે છે તો કે એ જ્ઞાન માટે, પછી પરીક્ષિત મહારાજ તો એ પણ જ્ઞાનની શોધ માટે ભગવાનની ભક્તિ કરે છે. પછી ધ્રુવ મહારાજ, તો ધ્રુવ મહારાજને રાજ્ય જોઈતું હોય છે, એમના પિતાનું રાજ્ય આખું એમને જોઈતું હોય છે અને એટલા માટે ભગવાનની ભક્તિ કરે છે. તો ભગવાન પ્રસન્ન થાય છે અને આ રીતે એ ભગવાન પાસે આવે છે કે જેમને પૈસાની કે એની જરૂર હોય. પછી વચ્ચેનું જે છે એમાં સુગ્રીવજી હોય છે કે જે ભગવાન શ્રી રામ હોય છે એને મિત્ર બનાવે છે અને એને સાથ આપે છે. તો આ રીતે એ ભગવાનની ભક્તિ કરે છે. અને લાસ્ટમાં છે કે બધા મુનિઓ છે એ ગુરુદેવ પાસે શિક્ષા જ્ઞાન પ્રાપ્ત કરે છે, એટલે જ્ઞાનાર્થી જેમને જ્ઞાન જોઈતું હોય, નોલેજ જોઈતું હોય એ પણ ભગવાનની ભક્તિ કરે. તો આ બધા જુદા જુદા વે છે, 4 પ્રકારના લોકો છે, ભક્તો છે કે જે ભગવાનની ભક્તિ કરતા હોય છે. હવે આ ધ્રુવ ભગવાનની સ્ટોરી છે, ધ્રુવની સ્ટોરી છે કે જેમાં ઓકે, તો ધ્રુવજીની સ્ટોરી છે. તો આમાં શું છે કે એમની રાજા હોય છે, એમને 2 રાણી હોય છે, સુનીતિ અને સુરુચિ. તેમાં સુનીતિ હોય છે એમના પુત્ર હોય છે ધ્રુવ મહારાજ હોય છે અને સુરુચિના બીજા બહુ બધા પુત્રો હોય છે, એટલે 2 રાણીઓ હોય છે. ઓકે, ઉતાનપાત નામના રાજા હોય છે, એટલે કે ધ્રુવ મહારાજના પિતા હોય છે. તો એ છે ને જયારે ધ્રુવ મહારાજને એમના પિતાના ખોળામાં બેસવાનું મન થાય ને તો એમના ખોળામાં બેસે ને તો સુરુચિ શું કરે, સુરુચિ છે ને એ ધ્રુવ મહારાજને ઉતારી દે કે ઉતરી જા, નીચે ઉતરી જા, તારે નથી બેસવાનું રાજાના ખોળામાં, મારા પુત્રો જ બેસશે, તારા પુત્રો નહીં. એવી રીતે એ કરે છે, કારણ કે 2 રાણીઓ હોય છે ને એટલે 2 રાણીઓ વચ્ચે એવું ચાલ્યા કરે, દ્વેષ એવો ચાલ્યા કરે.
તો એના ખોળામાં બેસવા નથી દેતા. એટલે પછી છે ને ધ્રુવ મહારાજને બહુ ખરાબ લાગે છે. એટલે એ વિચારે છે, પછી એમની મમ્મી પાસે જાય છે, એમની માતા પાસે, સુનીતિ માતા પાસે, કે મને આવું કરે છે અને સુરુચિ માતા છે મને ખોળામાં બેસવા નથી દેતા, અને એવું કહે છે કે જો તારે રાજાના ખોળામાં બેસવું હોય તો તારે પહેલા શું કરવાનું, નારાયણને પ્રસન્ન કરવાના, એમના આશીર્વાદ તને મળે ને તો જ તારે પિતાના ખોળામાં બેસવાનું, નહીતર નહીં બેસવાનું. તો એવી રીતે ઉતારી દેશે. તો પછી સુનીતિ માતા કહે છે ધ્રુવ મહારાજને કે સાચું તો કીધું છે તારા માતાએ, બીજા માતાએ, વાંધો નહીં, તો તું શું કર, નારાયણની સ્તુતિ કર, નારાયણનું પ્રસન્ન કરવા માટે પ્રયત્ન કર. તો ભગવાન ક્યાં મળે? તો પછી સુનીતિ માતા કહે છે તો ભગવાન તો વનમાં કે જંગલમાં જ તપ કરવું પડે તો જ મળે. એટલે નાના ધ્રુવ મહારાજ 5 વર્ષના હોય છે, એ જંગલમાં જતા રહે છે અને જંગલમાં જઈને ઘોર તપ કરે છે. જો એમના માતા છે એમને સમજાવે છે કે તારે નારાયણને પ્રસન્ન કરવા જોઈએ. તો આવી રીતે જયારે જંગલમાં જયારે તપ કરવા જાય છે ધ્રુવ મહારાજ, ત્યારે એમને કોણ મળે છે? નારદજી મળે છે, હે ને? આ નારદજી છે. તો નારદજી મળે છે તો નારદજી ધ્રુવ મહારાજને એક મંત્ર આપે છે. એ કયો મંત્ર છે ખબર છે? ઓમ નમો ભગવતે વાસુદેવાય. એ કન્ટિન્યુ બોલવાનું, એવું તપ કરવાનું, એવું કહે છે. તો ધ્રુવ મહારાજ તો સ્ટાર્ટ કરી દે છે આ રીતે ભગવાનની ભક્તિ કરવાની, કે એમને તો એમના પિતાના ખોળામાં પણ બેસવું છે અને એમનું રાજ્ય પણ જોઈએ છે આખું. એટલે આવી રીતે તપ શરૂ કરે છે. પછી જો આમાં બતાવ્યું છે ને નાનું બાળક, એ ધ્રુવ મહારાજ છે. તો પહેલા શું ખાય છે? તો પહેલા એ જંગલમાં રહે છે તો ખાલી ફળ ખાય, ઓનલી ફ્રૂટ્સ, કારણ કે ત્યાં તો એ જ મળે ને, બીજું તો કંઈ મળે જ નહીં. તપ કરતી વખતે ખાલી ફળ ખાઈને એ તપ કરે છે. પછી અને તમને ખબર છે કે ત્યાં તો ઠંડી, તડકો, ગરમી, વરસાદ બધું જ હોય, વેધર ચેન્જ થયા કરતું હોય, તો પણ એ આવી રીતે તપ કરે છે, ઘોર તપ કરે છે અને 6 મહિના સુધી તપ કરે છે. એમાં ફર્સ્ટ છે એ ફળ ફ્રૂટ્સ ખાઈને રહે છે. પછી બીજું હોય છે ત્યારે પાણી પીને, ફ્રૂટ્સ નથી ખાતા. 1 મહિનો આખો ફળ ખાઈને રહે, પછી બીજા મહિનામાં ખાલી પાણી પીને રહે. પછી ત્રીજો મહિનો આવે ત્યારે ખાલી વાયુ, એટલે કે હવા, ખાવાનું પણ ન ખાય, બધું છોડી દે અને વાયુ ખાઈને, અને લાસ્ટમાં કંઈ જ નહીં ખાવાનું, ઇવન વાયુ બ્રીધ પણ ના કરે. એટલું ઘોર તપ કરે છે. અને ત્યારે શું થાય છે, અને આ જે તપ જે કરે છે એ જગ્યા કઈ હોય છે? વૃંદાવનના કિનારે એક મધુવન કરીને આવેલું હોય છે જંગલ, ત્યાં જઈને આ ધ્રુવ મહારાજ તપ કરતા હોય છે. અને આ રીતે જ ઘોર તપ કરે છે એટલે ભગવાન ખૂબ જ પ્રસન્ન થાય છે અને પછી એમની પાસે આવે છે. ત્યારે એ બેબાકડા થઈ જાય છે. ધ્રુવ મહારાજ તો જોઈને એટલા ખુશ થઈ જાય છે કે એમણે આ ભગવાનને પ્રસન્ન કરવા તપ શેના માટે કર્યું તો એ જ ભૂલી જાય છે, કંઈ જ બોલતા નથી, એકદમ ચૂપ. તો શું કરે છે ભગવાન છે ને, એ એમને માથા ઉપર શંખ અડાડે છે. આમાં બતાવ્યું નથી પણ ભગવાન છે જો આ, તો ભગવાન છે એ એમના હાથેથી શંખ જે છે ને એ એમના માથાને ટચ કરે છે. અને પછી ધ્રુવ મહારાજ કહે છે કે મારે તો કંઈ નથી જોઈતું, બસ મને તમારા દર્શન થઈ ગયા, મારે તો આટલું જ જોઈતું હતું. તો પછી ભગવાન કહે છે ના ના, તે આ તપ શેના માટે કર્યું હતું? તારે તો રાજ્ય જોઈતું હતું ને, એટલે તે તપ કર્યું હતું. તો હવે તો તને હું રાજ્ય તો આપીશ જ. એટલે પછી એમને ભગવાન છે એમને આખું રાજ્ય આપી દે છે, એમ પ્રસન્ન થઈને એના તપથી. અને એવો વરદાન આપે છે કે તું 36,000 વર્ષ સુધી સામ્રાજ્ય ભોગવીશ, એટલે કે રાજ્ય ભોગવીશ, હે ને? અને એની ઇન્દ્રિય પણ સક્ષમ હશે, એટલે કે યુવાન જ રહેશે. એવું નહીં કે વૃદ્ધ થઈ જાય, ઘરડા થઈ જાય તો એ પછી સુખ ના ભોગવી શકે ને. તો એટલા લાંબા વર્ષો સુધી એની ઇન્દ્રિયો પણ સક્ષમ રહેશે. અને પછી ધ્રુવ મહારાજ માટે એક લોક પણ બનાવ્યું જેનું નામ હતું ધ્રુવ લોક, હે ને? તમને ખ્યાલ છે, તમને બધાને કોઈને ખ્યાલ હોય તો કે આકાશમાં એક ધ્રુવ નામનો તારો હોય છે. કોઈને ખ્યાલ છે? બધા કોઈ કહેતા હોય, મમ્મી, પપ્પા, દાદી, કોઈ કહેતું હોય કે ધ્રુવ તારો એ ધ્રુવ લોક છે. અને એ ધ્રુવ લોકનો પણ ક્યારેય નાશ થતો નથી. અને એ ધ્રુવ લોકમાં ધ્રુવ મહારાજ રહે છે અને ત્યાં જ નિવાસ કરે છે. એટલે ભગવાને એના માટે ધ્રુવ લોક બનાવી દીધું, અને જે ધ્રુવ તારો છે અત્યારે કહેવાય છે. તો આ રીતે ભગવાનની તપશ્ચર્યા કરે છે, ભક્તિ કરે છે અને ભગવાનને પ્રાપ્ત કરે છે. બહુનામ જન્મ નામંતે જ્ઞાનવાનમાં પ્રપદ્યતે વાસુદેવ સર્વમિતિ સમાહાત્મા સુદુર્લભ. એટલે કે અનેક જન્માંતરો પછી જે મનુષ્યને ખરેખર જ્ઞાન થાય છે તે મને સર્વ કારણોનો કારણ જાણી મારા શરણે આવે છે, એવો મહાત્મા અતિ દુર્લભ હોય છે. એટલે ભગવાન કહે છે કે અનેક જન્માંતરો, તમને ખ્યાલ છે આપણા કેટલા બધા જન્મો થાય છે, બહુ બધા જન્મ થાય છે. 84 લાખ યોનિઓમાંથી પસાર થવું પડે છે. ક્યારેક આપણે કીડી બન્યા હતા, ક્યારેક મકોડા બન્યા હતા, ક્યારેક વંદા બન્યા હતા, ક્યારેક હાથીએ બન્યા હતા. બધા જુદા જુદા યોનિઓમાં આપણે જન્મ લેવો પડે છે. અને અત્યારે આપણો કયો જન્મ છે? અત્યારે આપણો મનુષ્યનો જન્મ છે. તો મનુષ્યનો જન્મ છે તો આપણે એનો ફાયદો ઉઠાવવો જોઈએ ને, લાભ ઉઠાવવો જોઈએ ને.
કેવી રીતે લાભ ઉઠાવવો જોઈએ કે અત્યારે મનુષ્ય જન્મ મળ્યું છે કે જ્યારે આપણને બુદ્ધિ છે, ઇન્ટેલિજન્ટ છે, હે ને, બુદ્ધિ છે કે જેનાથી આપણે વિચારીએ કે આપણે શું કરવું જોઈએ. જ્યારે પ્રાણી હોય એને બુદ્ધિ હોય કે મારે શું કરવું જોઈએ, તો બોલીએ ના શકે, વાત બી ના કરી શકે, કઈ જ ના બોલી શકે. એને વાગ્યું હોય, દુઃખ થયું હોય, ને ભૂખ લાગી હોય, ગાય, કૂતરા, બલાડા છે એ બધા કઈ બોલી શકે છે? નથી બોલી શકતા ને, એ કઈ બોલી જ નથી શકતા. તો એ તો કેટલું ખરાબ કહેવાય કે એ જે યોની હોય છે. તો અનેક જન્મ જન્માંતરો પછી જે મનુષ્યને ખરેખર જ્ઞાન થાય છે, બહુ બધા જન્મો પછી જ્યારે મનુષ્યને નોલેજ આવે છે કે અને તે મને સર્વ કારણોના કારણ એટલે કે તે જ એવું જાણે કે ભગવાન શ્રી કૃષ્ણ છે એ જ સર્વસ્વ છે, તેવો મહાત્મા અતિ દુર્લભ હોય છે. એટલે એવો માણસ મળવો ખૂબ જ મુશ્કેલ છે, ભગવાન એવું કહે છે, રાઈટ. તો વેદાહમ સમતીતાની વર્તમાનાની ચાર્જુન ભવિષ્યાણી ચ ભૂતાની માતુ વેદ ન કશ્ચન. એટલે કે હે અર્જુન, પૂર્ણ પુરુષોત્તમ પરમેશ્વર તરીકે હું જે કંઈ ભૂતકાળમાં થયેલું છે, જે વર્તમાનમાં થઈ રહ્યું છે અને જે હવે થવાનું છે તે બધું જ જાણું છું. હું સર્વ જીવોનો જાણું છું, પરંતુ મને કોઈ જાણતું નથી. તો ભગવાન કૃષ્ણ શું કહે છે, હવે આમાં છે ને આપણે પણ એવી રીતે વિચારવું જોઈએ. શું વિચારવું જોઈએ કે મારી સાથે પાસ્ટમાં જે પણ થઈ ગયું હોય, પાસ્ટ એટલે ભૂતકાળ, તો ભૂતકાળમાં જે પણ થયું મારી સાથે, અથવા તો પ્રેઝન્ટ વર્તમાનમાં પણ મારી સાથે જે કંઈ થઈ રહ્યું છે, જે પણ થઈ રહ્યું છે, જે સિચ્યુએશન આવતી, જેવી રીતે હું ખાઉં પીવું રહું છું એ, અને ફ્યુચર કે ભવિષ્યમાં જે પણ થવાનું છે એ કૃષ્ણની મરજીથી, ભગવાન કૃષ્ણની મહેરબાની અથવા તો એમની મરજી, એમની શક્તિથી જ થાય છે. જો આવું મનુષ્ય જો એકવાર વિચારી લે ને, તો ભગવાન ઉપર એની શ્રદ્ધા અતૂટ થઈ જાય, એને એવો વિશ્વાસ આવી જાય કે હા, બધું કરતા હરતા કરવા વાળા કોણ છે, તો છે ભગવાન કૃષ્ણ છે. અને હું એટલે શું કહે છે ભગવાન કે હું સર્વ જીવોને જાણું છું. એટલે કે દરેક મનુષ્ય છે એને ભૂતકાળમાં શું હતું, વર્તમાનમાં શું છે, અને ફ્યુચર એટલે કે પ્રેઝન્ટ શું કહેવાય ભવિષ્યમાં શું છે, એ બધું જ્ઞાન મને છે, મને બધાની ખબર છે, પણ મારા વિશે કોઈને ખબર નથી. એટલે ભગવાન એવું કહે છે. તો પ્રશ્ન કહીએ તો ભગવાન, ચલો હવે લાસ્ટ ફટાફટ રીકેપ. ઓકે, હવે પૂરું થવા આવ્યું છે. ભગવાન કોણ છે? ચલો ફરીથી હેન્ડ રેઝ કરો. આ આપણે ફરી ક્વેશ્ચન પૂછીએ છીએ. ભગવાન કોણ છે? યસ, દેવાક્ષી માતાજી હવે બોલી જાઓ તમે. મેમ ભગવાન અજન્મ છે. અને કોણ છે? ભગવાન શ્રી કૃષ્ણ છે, રાઈટ? યસ. પછી આપણે કોણ છીએ? ચલો હેન્ડ રેઝ કરો. શ્રુતિ માતાજી બોલો. તમારો અવાજ મ્યુટ છે બેટા, માઇક મ્યુટ છે. આપણે કોણ છીએ? જલ્દી. ઓકે, અવાજ નથી આવતો શ્રુતિ માતાજીનો. યસ, રીદા માતાજી. આપણે કોઈ શરીર નથી, આપણે સોલ છે. હરી બોલ, ખૂબ સરસ. આપણે આત્મા છીએ, સોલ છીએ, કરેક્ટ. કૃષ્ણ શા માટે પ્રિય છે? તે 3 કારણો છે. 3 કારણો છે. રીદા માતાએ પહેલા પણ કીધા હતા. કૃષ્ણને જાણવાના 3 તબક્કા, 3 કારણો કયા કયા હતા? યસ શ્રુતિ માતાજી, પણ તમારો અવાજ નથી આવતો. ટ્રાય કરો તો ફરી એકવાર. યસ માતાજી બોલો. બ્રહ્મ. ઓકે, 3 તબક્કા છે ને. યસ દેવાક્ષી માતાજી બોલો તમે. બ્રહ્મ, પરમાત્મા અને ભગવાન. હરી બોલ, ખૂબ સરસ. હવે ભગવદ ગીતા એટલે શું? ભગવદ ગીતા એટલે શું? કોનો હેન્ડ રેઝ છે? ઓકે, શ્રુતિ માતાજી બોલી જાઓ. ભગવદ ગીતા એટલે કૃષ્ણ ભગવાન દ્વારા ગવાયેલું ગીત. હરી બોલ, ખૂબ સરસ. અને શા માટે આપણે ભગવદ ગીતા નો અભ્યાસ કરીએ છીએ? ભગવદ ગીતાનો જે આજ આપણે ક્લાસ એટેન્ડ કરો છો તમે બધા, શેના માટે કરો છો? હરી બોલ, હરે કૃષ્ણ. માતાજી હું બોલું? હા બોલો.
અમે આ બધા ક્લાસીસ ભગવદ્ ગીતાના એટલે અટેન્ડ કરે છે જેનાથી અમને હજી થોડુંક નોલેજ મળે હિસ્ટોરીમાં શું થયું હતું અને પછી હમણાં કદાચ અગર અમે એ ચીજો યુઝ કરી શકીએ નોલેજ એના માટે. હરી બોલ, ખૂબ સરસ માતાજી. ઓકે શ્રુતિ માતાજી, તમે બોલો. અમે એટલા માટે આ ક્લાસ અટેન્ડ કરીએ છીએ કારણ કે થોડુંક ભગવદ્ ગીતા જાણવા મળે. હરી બોલ, ખૂબ સરસ. એટલે તમે લોકો કહેવાય ને ખૂબ નાના નાના ભક્તો છો અને ભગવાન કૃષ્ણની તમારા પર કૃપા છે કે તમને લોકોને આવું પણ મન થયું કે ભગવાન કોણ છે, ગીતા શું છે, હે ને, એના વિશે તમારે જાણવું છે અને એનો ઉપયોગ અથવા તો એનો ઉપયોગ પછી તમે થોડું થોડું સમજો તો પછી તમારા જીવનમાં પણ એનો ઉપયોગ કરી શકો, હે ને, તમે અમલમાં લાવી શકો. રાઈટ? તો આ સાથે આજનો ચેપ્ટર 7 છે એ પૂર્ણ થાય છે. મને શાંતિથી સાંભળવા બદલ આપ સર્વનો ખૂબ ખૂબ આભાર બાળ ભક્તો. તો હવે આપણે બધા સાથે મળીને 2 હેન્ડ રેઝ કરીને ભગવાનનું જપ આપણે બોલી જઈશું મંત્ર ફટાફટ. ચલો. હરે કૃષ્ણ હરે કૃષ્ણ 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 હરે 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 રામ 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 હરે હરે. હરે કૃષ્ણ એવરીવન. હરે કૃષ્ણ માતાજી. કૃષ્ણ માતાજી. હરે કૃષ્ણ. કૃષ્ણ. હરે કૃષ્ણ.